नमस्ते फ्रेंड्स, फस्तर बीकॉम मैनेजमेंट पेपर में आगळनी श्रृंखला में हवे आपणे जोशुं रेखिक अने विशिष्ट व्यवस्था तंत्र। अंग्रेजी में जेनी माटे शब्द छे द लाइन एंड स्टाफ ऑथोरिटी। आम जोवा जोईए तो इट इज द कॉम्बिनेशन ऑफ टू कंसेप्ट, लाइन एंड स्टाफ। बे अलग अलग छे, बेने कम्बाइन करी अने एक नवुं व्यवस्था तंत्र बनावामां आव्युं छे। लाइन आखू व्यवस्था तंत्र अलग छे અને વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર આખું અલગ છે, પણ બંનેના લાભ મેળવવા માટે બંનેને કમ્બાઈન કરી અને આખું એક નવું માળખું બનાવવામાં આવ્યું છે, જેને કહેવાય છે ધ લાઇન એન્ડ સ્ટાફ ઓથોરિટી, રેખિક અને વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર અથવા રેખિક અને વિશિષ્ટ સત્તાની સાંકળ। હવે આપણે આ પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરીશું, બરાબર છે? અને એ માટે થઈને પહેલાં રેખિક, પછી વિશિષ્ટ અને પછી રેખિક અને વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર, એની ઉપર આપણે વાત કરીશું। આપણો પ્રશ્ન છે રેખિક અને વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર પર નોંધ લખો। જો સૌથી પહેલા આપણે વાત કરીએ વોટ ડઝ ઇટ મીન બાય બરોબર, એમાં સૌથી પહેલા આપણે વાત કરીએ રેખિક। એવું વ્યવસ્થા તંત્ર કે જ્યાં સત્તા અને જવાબદારી ની એક રેખા તૈયાર થાય છે, જે ઉપરથી નીચે તરફ વહે છે અને જ્યાં દરેક કર્મચારી સત્તા અને જવાબદારી થી રેખિક રીતે સંકળાયેલ રહે છે। જો આપણે રેખિક અને વિશિષ્ટ વ્યવસ્થા તંત્રને સમજવું છે તો આપણે પહેલા રેખિક શું છે એ સમજી લઈએ, પછી વિશિષ્ટ શું છે સમજી લઈએ, અને પછી બંનેને કમ્બાઈન કઈ રીતે કરવામાં આવે છે અને બંનેના લાભ મેળવવામાં આવે છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ। જો આ વ્યવસ્થા તંત્ર છે ને એ બહુ મૂળભૂત વ્યવસ્થા તંત્ર છે, અથવા તમે એમ પણ કહી શકો કે વ્યવસ્થા તંત્રનો આ મૂળભૂત એક પ્રકાર છે। એમાં એક સાંકળ હોય, બરાબર, ઉપરથી નીચેની સાંકળ આખી એમ કહો તો ચાલે, અને એમાં દરેક વ્યક્તિ છે એ પોતાનું સ્થાન ધરાવતો હોય છે, ઉપર અને નીચે જોડાયેલો હોય છે, બરાબર? જેમ કે આપણે એક સાદું એક્ઝામ્પલ આપું, જો આ રીતે આપવું હોય છે, બરાબર, ઉપરથી શરૂ થાય નીચે આવે, બરાબર। હવે આ ધારો કે કર્મચારી છે તો એ અહીંયા સંકળાયેલો હોય, અહીંયા સંકળાયેલો હોય, અહીંયા આ એનો બોસ છે તો આ એનો સબઓર્ડિનેટ છે, બરાબર? તો આવી આખી સાંકળ તૈયાર થાય જે ઉપરથી નીચે આવે છે, બરાબર? તો આ વ્યવસ્થા તંત્ર છે એનો મૂળભૂત પ્રકાર છે। અત્યારે કદાચ તમને થોડુંક નહીં સમજાય, પણ જ્યારે આપણે આનો ચાર્ટ લઈશું ત્યારે તમને સમજાશે, બરાબર છે? તો ઇટ ઇઝ કોલ્ડ એ લાઇન ઓથોરિટી, લાઇન ઓર્ગેનાઇઝેશન, બરાબર? હવે આપણે વાત કરીએ વિશિષ્ટ। વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર, બરાબર, એવું વ્યવસ્થા તંત્ર કે જ્યાં જે વ્યક્તિ જેનો નિષ્ણાત હોય તેને તે કાર્ય સોંપવામાં આવે છે, બરાબર? આ વિશિષ્ટ વ્યવસ્થા તંત્ર છે એમાં આખી એની રચના એવી હોય છે કે જે વ્યક્તિને જેની જે વ્યક્તિ પાસે જે વસ્તુની સ્કિલ છે એ વસ્તુને સોંપવાની,
બરાબર. ધારો કે હું કેમિકલનું નિષ્ણાત છું તો મને કેમિકલનું કામ સોંપી દેવાનું, મારે બધું કામ નહીં કરવાનું. બરાબર, હું બધી બાબતોનો ઉપરી નથી, હું ફક્ત કેમિકલની જે બાબતો છે એનો જ ઉપરી છું. પછી માની લો કે કોઈ વ્યક્તિ છે એ ધાતુનો નિષ્ણાત છે, બરાબર છે, તો એ જેને કહેવાય કે એને ધાતુનું જ કામ સોંપી દેવાનું, એને પછી બીજું કામ નહીં સોંપવાનું. અથવા એ ધાતુની બાબતોનો જ નિષ્ણાત છે, એની પાસે બધા ધાતુનું કંઈ કામ હોય તો જ આવશે. તો આને કહેવાય છે વિશિષ્ટ વ્યવસ્થાંતર. જો એ આ પ્રકારનું હોય છે સામાન્ય રીતે, બરાબર છે. જેમ કે આપણે વાત કરીએ, આ પાંચ કર્મચારી છે, જો એક છે રસાયણ નિષ્ણાત, બરાબર, હમણાં મેં વાત કરી, એક છે ધાતુ નિષ્ણાત, પાંચ કર્મચારી છે, બરોબર. હવે આ પાંચે કર્મચારી છે એને રસાયણનું કામ પડે તો આની પાસે જાય, અથવા એટલે કે એ વખતે એનો ઉપરી આ, અને ધાતુનું જ્યારે કોઈ કામ હોય ત્યારે એનો ઉપરી આ. અહીંયા આમ ઓલાની જેમ આખી લાઈન નથી, સાંકળ નથી, ઉપરથી નીચે આવે એવી કોઈ સાંકળ, બરાબર. પણ આ પાંચે કર્મચારીઓના બે બોસ, રસાયણના સંદર્ભમાં આ, ધાતુના સંદર્ભમાં આ. તો આ ટાઈપનું જ્યારે વ્યવસ્થાતંત્ર હોય ત્યારે એને કહેવાય છે વિશિષ્ટ વ્યવસ્થાતંત્ર. હવે એને બેને કમ્બાઈન કરી નાખવામાં આવ્યું અને બનાવવામાં આવ્યું રેખિક અને વિશિષ્ટ, બરાબર છે. બેનું કોમ્બિનેશન જો એમાં એનું આખું કઈ રીતે હોય છે, રેખિક વ્યવસ્થા તંત્રને જેમ નું તેમ રાખી નિષ્ણાંતોનો લાભ લેવા નિષ્ણાંત અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. જેને સ્ટાફ અધિકારી કહે છે, જે વિભાગીય વડાને ફક્ત સલાહ પૂરી પાડે છે, તે કોઈ વહીવટી સત્તા કે જવાબદારી ધરાવતા નથી, બરાબર. તેઓ ફક્ત માર્ગદર્શક છે. આની માટેનો શબ્દ છે લાઇન એન્ડ સ્ટાફ, બરાબર. જો એટલે બેનું કોમ્બિનેશન, ઉપરથી નીચેની સાંકળ એ ખરી અને બાજુમાં આપણે વાત સંભળાવેલો બીજું ચાલ જોયું એમાં જે નેતા એ પ્રમાણે નિષ્ણાંત હોય ખરા, બરાબર. તો રેખિક વ્યવસ્થા તંત્ર છે એને એમનેમ રાખવાનું, એમાં કોઈ ફેરફાર નહીં કરવાનો. ઉપરથી સાંકળ શરૂ થાય, નીચે આવીને અટકે, દરેક વ્યક્તિનું પોતાનું એમાં નક્કી કરેલું સ્થાન, બરાબર. દરેક વ્યક્તિ કોકનો ઉપરી અને કોકનો સબઓર્ડિનેટ, બરાબર. પણ નિષ્ણાંતનો જો લાભ લેવો હોય તો આ વ્યવસ્થા તંત્ર અપનાવવામાં આવે છે. એટલે રેખિક વ્યવસ્થા તંત્રને એમનું એમ રાખી અને નિષ્ણાંતનો લાભ લેવા માટે નિષ્ણાંત અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે, બરાબર. પણ એ કેવા છે? સ્ટાફ અધિકારી. એટલે તો કે એ ફક્ત સૂચન આપશે, એને કોઈ સત્તા નથી, બરાબર. એને કોઈ સત્તા કે એની કોઈ જવાબદારી નથી, એને ખાલી કામ શું છે? ગાઈડન્સ આપવાનું, માર્ગદર્શન આપવાનું. તો આ પ્રકારનું જે આખું માળખું તૈયાર કરવામાં આવે ત્યારે એને કહેવાય છે લાઇન એન્ડ સ્ટાફ, બરાબર. લાઇન એટલે રેખિક અને વિશિષ્ટ એટલે સ્ટાફ, બરાબર છે. હવે આપણે એનો ચાલ જોઈએ.
જો આ રીતે બીઓડી પછી એમડી પછી જનરલ મેનેજર બરાબર એમાં પબ્લિસિટી નિષ્ણાંત હિસાબી નિષ્ણાંત સંશોધન નિષ્ણાંત અને એન્જિનિયરિંગ નિષ્ણાંત બરાબર જો આ આ છે ને એક બે ત્રણ અને ચાર આ લોકો સ્ટાફ છે બધા એટલે કે નિષ્ણાંતો છે તો આ રીતે આખું બરાબર જો આ છે આ બધું જે છે એ બધું શું છે એ બધું લાઈન છે આ સ્ટાફ છે લાઈન અને સ્ટાફ બરાબર જો સત્તાની એક સાંકળ બની ઉપરથી નીચે જેમ જેમ તમે આવતા જાઓ એમ સત્તા ઘટતી જાય બરાબર છે સૌથી વધારે સત્તાની પાસે એની કરતાં પછી આની પાસે એની કરતાં આની પાસે એની કરતાં પછી ઓછી સત્તાની પાસે એની કરતાં ઓછી સત્તાની પાસે એની કરતાં ઓછી સત્તા આની પાસે સત્તાની આ સાંકળ બની આખી ઉપરથી નીચે આવીને અટકી ગઈ બરાબર જવાબદારીની પણ એક સાંકળ બની જે નીચેથી ઉપર જાય છે આ આને જવાબદાર આ આને જવાબદાર આ આને જવાબદાર આ આને જવાબદાર આને જવાબદાર આને આને જવાબ આપવાનો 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 સત્તા ઉપરથી નીચે આવે જવાબદારી નીચેથી ઉપર જાય આ આ લાઈન આ જે છે સ્ટાફ એનું કામ શું તો કે એનું કામ ફક્ત સલાહ સૂચનો પૂરી પાડવાનું બરાબર આ લોકો પાસે કોઈ સત્તા નથી એની કોઈ જવાબદારી નથી સંશોધનની બાબતમાં આ માર્ગદર્શન આપશે એન્જિનિયરિંગની બાબતમાં આ છે એ પોતે જેને કહેવાય કે સલાહ સૂચનો પૂરા પાડશે પબ્લિસિટીની વાત આવે તો એ જેને કહેવાય કે પોતે સલાહ સૂચન આપશે હિસાબીની બાબત આવે તો એ સૂચનો આપશે બરાબર છે જો આ રીતે તમે કહી શકો બરાબર આ બે છે એ આને સૂચનો આપવા માટે છે આ આને માટે ગાઈડન્સ માટે છે આ આની ગાઈડન્સ માટે છે બરાબર તો આને કહેવાય છે લાઈન અને સ્ટાફ બરાબર છે જો એકથી ચાર એ સ્ટાફ બરાબર બાકીના આ બધા એ રૈખિક અધિકારી બરાબર છે આ બધા કાર્ય કરનારાઓ છે આ બધા જ
બરોબર, અને આ છે એ સૂચનો આપનારા છે અથવા વિચારનારાઓ છે, બરોબર છે. આ લોકો સૂચનો આપે છે, કોઈ વહીવટી સત્તા ભોગવતા નથી. ત્યારે આ જે છે બરોબર, એ બધા વહીવટી સત્તાઓ ભોગવે છે અને જવાબદારી પણ ભોગવે છે. આની કોઈ જવાબદારી નથી. આ ચાર એવા વ્યક્તિઓ છે કે જે ફક્ત સૂચનો આપવા માટે નિમાયેલા છે, બરોબર. જેમ કે આ બે છે તો એ આને માર્ગદર્શન આપવા માટે નિમાયેલા છે, આ આને માર્ગદર્શન આપવા માટે નિમાયેલ છે, અને આ એને માર્ગદર્શન આપવા માટે નિમાયેલ છે. તો આને કહેવાય છે ધ કન્સેપ્ટ ઓફ લાઇન એન્ડ સ્ટાફ, બરાબર છે. તો લાઇન એન્ડ સ્ટાફનો આ પ્રશ્ન પૂછે તો એમાં તમારે આવું બધું થોડુંક ડિસ્ક્રાઇબ એકદમ વિસ્તૃત રીતે લખવાનું હોય છે, જે તમને કોઈપણ બુકમાં છે એ અવેલેબલ થશે, બરાબર છે. તો પણ ઇન શોર્ટ તમને આ કન્સેપ્ટ યાદ રહેવો જોઈએ, સત્તાની સાંકળ બની જે ઉપરથી ધીમે ધીમે આવી નીચે આવીને અટકી ગઈ, જવાબદારીની પણ એક સાંકળ બની જે નીચેથી ધીમે ધીમે આવી ઉપર આવીને અટકી ગઈ, બરાબર. આ જે છે એ બધા વહીવટી અધિકારીઓ છે કે જેની પાસે વહીવટી સત્તા પણ છે અને એની જવાબદારી પણ છે, એને કાર્ય કરવાનું છે. જ્યારે આ લોકો છે એ નિષ્ણાંતો છે જેની નિમણૂક ફક્ત માર્ગદર્શન આપવા માટે કરવામાં આવેલી છે, જેથી એને સ્ટાફ અધિકારી કહેવાય છે, બરાબર. આ બધા સ્ટાફ અધિકારી છે. તો આ લોકો છે એ જુદા જુદા વિભાગોને માર્ગદર્શન આપે છે, એની પાસે કોઈ સત્તા નથી, એની પાસે કોઈ જાતની જવાબદારી પણ નથી. તો આ પ્રકારનું જ્યારે માળખું બનાવવામાં આવે ત્યારે એને કહેવાય છે કન્સેપ્ટ ઓફ લાઇન એન્ડ સ્ટાફ.